મને હેરનો પ્રોબ્લેમ લાસ્ટ 5 to 6 yearsથી મને હેર ફોલ થાય છે. સો મેં ઘણા બધા ઓઇલ્સ એન્ડ નેચરલ જે આર્ટિફિશિયલ જે ઓઇલ્સ ને બધું હોય છે મેં ટ્રાય કરી હતી, પણ કોઈ ઇમ્પ્રુવમેન્ટ નહીં હતું. મારું નામ જય દમનવાલા છે અને મારી ઉંમર 29 years છે. મને હેરનો પ્રોબ્લેમ લાસ્ટ 5 to 6 yearsથી મને હેર ફોલ થાય છે અને બોલ્ડનેસ જેવું દેખાતું હતું. સો મેં ઘણા બધા ઓઇલ્સ એન્ડ નેચરલ જે આર્ટિફિશિયલ જે ઓઇલ્સ ને બધું હોય છે મેં ટ્રાય કરી હતી, પણ કોઈ ઇમ્પ્રુવમેન્ટ નહીં હતું. સો મને પછી કરણ મહાત્મા એક મારો ફ્રેન્ડ છે જેને આ ક્લિનિકમાં હેર ઇમ્પ્લાન્ટની ટ્રીટમેન્ટ કરાવી હતી. તો એણે મને સજેસ્ટ કર્યું એટલે પછી હું અહીં ક્લિનિકમાં મેં મારું નામ રજિસ્ટર કરાવ્યું છે. How was your consultation with doctors in Hairfree and Hairgrow Hair Transplant Clinic? બહુ સારી રીતે મને કન્સલ્ટ કર્યો છે એમને. જે જડથી જે પ્રોબ્લેમ મને હતી તે એ પ્રોબ્લેમનું મને સોલ્યુશન આપ્યું છે. કે મને હાર્ડલી સિવર ડેન્ડ્રફની પ્રોબ્લેમ હતી, તો એના માટે પણ મને એમને ઘણી બધી ટ્રીટમેન્ટ લોશન્સ ને બધું આપ્યું છે. Can you tell us what is the reason why you want to do hair transplant? એ એક નેચરલ ઇનબિલ્ટ કોન્ફિડન્સ બિલ્ડઅપ કરવા માટે છે. કેમ કે કેવું હોય કે જ્યારે બોલ્ડનેસ હોય તો કોન્ફિડન્સ ડાઉન થતો હોય, તો એના માટે મને ટ્રીટમેન્ટ કરાવી છે. Why did you choose Hairfree and Hairgrow Hair Transplant Clinic only? એ મેં જેમ કહ્યું કે મારા ફ્રેન્ડ છે કરણ મહાત્મા ઓલરેડી આ ટ્રીટમેન્ટ લઈ ચૂક્યો છે આ ક્લિનિકમાંથી અને એને ઘણું સારું રિઝલ્ટ્સ દેખાય છે. સો દેટ્સ વાય મેં આ ક્લિનિક ચૂઝ કરી છે. Do you feel any fear or concerns before going for hair transplant? ઓબ્વિયસલી થોડી ઘણી નર્વસનેસ છે, બિકોઝ ઇટ્સ ફર્સ્ટ ટાઈમ છે મારી લાઈફમાં થિયેટરની આ ટ્રીટમેન્ટ. સો થોડું નર્વસનેસ જેવું લાગે છે. Boldness grade NW23. Grafts 3031. Technique Big FUE plus Bio FUE. સો એઝ આઈ સેડ બિફોર કે મને ઇમ્પ્લાન્ટ કરતી વખતે મને ઘણી નર્વસનેસ હતી સ્ટાર્ટિંગમાં, બટ જે ડૉક્ટર્સનો ફ્રેન્ડલી નેચર અને અધર સ્ટાફનો ફ્રેન્ડલી નેચરના લીધે મને એવી કોઈ નર્વસનેસ જેવું ફીલ થયું નહીં ડ્યુરિંગ ધી ટ્રીટમેન્ટ. અને ટ્રીટમેન્ટ ઘણી સારી છે, ડૉક્ટર્સ પણ ઘણી સારી રીતે કન્સલ્ટ કરે છે. સો આઈ વુડ હાઈલી રિકમેન્ડ ટુ અધર પીપલ કે જેમણે એકચ્યુઅલમાં હેર ઇમ્પ્લાન્ટની પ્રોસેસ કરાવી છે તો આ ક્લિનિકમાં આવીને ચોક્કસ વિઝિટ કરે. થેન્ક યુ.